જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓનું મિત્રો હાર્દિક સ્વાગત કરું છું। તો મિત્રો આજે આપણે ધોરણ 10 યામ ભૂમિતિમાં ધારો કે એ બિંદુના યામ મિત્રો 2 અને 4 હોય, બી બિંદુના યામ માનો કે 4 અને 8 હોય, બરાબર છે, અને એ બરાબર વચ્ચે મધ્ય બિંદુ હોય, એના યામ 2 અને 4, બી ના યામ 4 અને 8। હવે એના મધ્ય બિંદુના યામ બીજો શોધવા આવે, મધ્ય બિંદુના યામ શોધવા આવે। તો એ મધ્ય બિંદુના યામ શોધવા માટે આપણે શું કરશું મિત્રો? તો અહીંયા મિત્રો એક વસ્તુ ધ્યાન રાખજો। તો મધ્ય બિંદુ એટલે શું? હું વચ્ચે આવું, અહીંયાથી અમુક અંતર ને અહીંયાથી અમુક અંતર સરખું હોય, હું બરાબર વચ્ચે આવું, તો મારાથી બંને બિંદુ કેવા થાય? સરખા અંતરે થાય, એટલે એનો ગુણોત્તર કેવો થાય? સરખો થાય। જેમ કે એક વ્યક્તિ અહીંયા છે, બીજો વ્યક્તિ અહીંયા છે, અને માનો કે આ એક પાન અહીંયા છે, હવે અહીંયાથી આ પાન ને અહીંયાથી આ પાન બરાબર સેન્ટરમાં છે, બરાબર વચ્ચે છે, તો એનો મતલબ કે આ શું કહેવાય? મધ્ય બિંદુ કહેવાય। તો આનું પ્રમાણ કેટલું થાય? 1:1 સરખા થાય ને, 1:1 એટલે આનો ગુણોત્તર કેવો? સરખો। એટલે જ્યારે મધ્ય બિંદુ હોય ત્યારે એનો ગુણોત્તર હંમેશા કેવો થાય? સરખો થાય। મધ્ય બિંદુ રહે એટલે ગુણોત્તર કેવો થાય? સરખો થાય। અહીંયા મિત્રો ધ્યાન રાખજો, માનો કે 2 અને 4, 4 અને 8, ચાલો આનો ગુણોત્તર કેવો છે? સરખો, 1:1 જ છે। કેમ? મધ્ય બિંદુ છે। કેમ? મધ્ય બિંદુ। અને મધ્ય બિંદુ જ્યારે હોય ત્યારે m1 અને m2 હંમેશા 1:1 થાય। માનો કે 3:3 હોય તો પણ 1:1 જ કહેવાય, કારણ કે બંને તત્તા વડે ભાગો 1:1 જ કહેવાય। એટલે ટૂંકમાં 3:3 હોય તો પણ એ કહેવાય તત્તા વડે ભાગતા 1:1 જ થાય। એટલે ટૂંકમાં જ્યારે મધ્ય બિંદુ હોય ત્યારે ગુણોત્તર હંમેશા 1:1 થાય। તો ત્યારે મિત્રો સૂત્ર શું બને? તો આપણને ખબર છે કે જ્યારે વિભાજન કરતા બિંદુના યામનું સૂત્ર કયું? x બરાબર m1 x2 પ્લસ m2 x1 છેદમાં m1 પ્લસ m2, y બરાબર શું થાય? m1 y2 પ્લસ m2 y1 છેદમાં m1 પ્લસ m2। આ મિત્રો શું? વિભાજન કરતા બિંદુના યામ x અને y ના સૂત્રો। હવે અહીંયા મિત્રો m1 અને m2 1:1 મૂકો, મધ્ય બિંદુ હોય એટલે હંમેશા m1 કેટલો? 1 અને 1। યાદ રાખજો, મધ્ય બિંદુ હોય ત્યારે ગુણોત્તર m1/m2 હંમેશા 1:1 થાય। કેમ 1:1 થાય? કારણ કે બરાબર વચ્ચેનું બિંદુ હોય એટલે આ પણ 1 અને આ પણ 1 જ થાય, એટલે m1 અને m2 કેટલા થાય? 1:1। કોઈ પણ મધ્ય બિંદુ હોય ગુણોત્તર કેટલા? m1 1। તો હવે મિત્રો અહીંયા સૂત્ર આપણે બનાવીએ કે મધ્ય બિંદુના યામ શોધવાનું સૂત્ર શું તે આપણે શોધીએ। તો એમાં m1 અને m2 1 મૂકીએ। જોજો, m1 1 મૂકો, x2 ને રાખો હમણાં, એ હમણાં પછી વાત। m2 કેટલો? 1, x1 ને રાખો, m1 કેટલો? 1 અને m2 કેટલો? 1। આપણે ટૂંકમાં માનો કે આ મધ્ય બિંદુ હોય a અને b, એનું મધ્ય બિંદુ માનો કે p હોય, તો આ કેટલો? a અને આ કેટલો? a, એટલે આ કોણ m1 અને આ કોણ m2। m1 જેને m2 કેટલા ધારો? 1:1। m1 જેને m2 કેટલા? 1:1। એટલે અહીંયા આપણે શું મિત્રો? 1:1 કરવાનું। હા, એટલે m1 બરાબર 1, m2 બરાબર 1 મૂકીએ। આ a અને b ના યામ પછી m1 કેટલો? 1, x2 બેઠો, m2 કેટલો? 1, x1 બેઠો, m1 + m2 1 + 1 એટલે શું થયું? x2 + x1 છેદમાં 1 ને 1 2। કોનું? મધ્ય બિંદુના યામનું સૂત્ર। એમાં m1 m2 નીકળી ગયા, m1 m2 શું નીકળી ગયા? એવી રીતે અહીંયા બી જોઈ લીધું મિત્રો, અહીંયા બી જોઈ, અહીંયા બી મિત્રો જોજો, અહીંયા પણ જોજો, m1 કેટલો? 1, કેમ? મધ્ય બિંદુ। y2 ને કોઈ નહીં કરો, y2 રવા દો,
m2 કેટલો 1 1/1 મધ્યબિંદુ 1 કોણ y1 છેદમાં m1 કેટલો 1 અને m2 કેટલો 1 સૂત્ર કયું આવ્યું y2 y1 છેદમાં 2 y એટલે મિત્રો યાદ રાખજો કોઈ પણ દિવસ જ્યારે મધ્યબિંદુ શોધવાનું હોય a અને b ને જોડતા રેખાખંડનું મધ્યબિંદુ p ના યામ શોધવાના હોય ત્યારે એનું સૂત્ર શું x1 x2 છેદમાં 2 y બરાબર y1 y2 છેદમાં 2 m1 m2 મૂકવાની જરૂર નથી m1 m2 ક્યારે મૂકવાનું કે a જોડતો રેખાખંડ અહીંયા 1 હોય અને 1 2 અને 3 હોય અલગ હોય આ p વચ્ચે નહીં હોય p વચ્ચે આ 1 હોય અને આ 3 હોય અને p તો 1/3 એટલે મધ્યબિંદુ નથી ત્યારે m1 બરાબર કેટલો મૂકવાનો 1 અને m2 બરાબર અહીંયા m1 1 મૂકવાનો m2 કેટલા મૂકવાના 3 મૂકવાના પરંતુ જો વચ્ચે હોય આ વચ્ચે હોય અને ત્યારે એનું મધ્યબિંદુ શોધવાનું હોય ત્યારે આ કેટલા આવ્યા 2/2 ત્યારે પણ એનું સૂત્ર બી જોયું મિત્રો ત્યારે એનું સૂત્ર બી સેમ જ થશે x1 x2 છેદમાં 2 થશે જોજો આ બી p કોણ વચ્ચે છે આ કેટલા 2 1 અને 2 2/2 એટલે છે વચ્ચે જ બે આ સાઈડ છે વચ્ચે જ એટલે m1 2 m2 2 તો અહીંયા આપણે m1 કેટલા 2 મૂકીએ સૂત્ર જોજો m1 2 x2 બેઠા m2 2 x1 બેઠા m1 2 અને m2 2 એટલે 2x2 2x1 છેદમાં 2 ને 2 4 2 કોમન કાઢો એટલે શું થાય x2 x1 છેદમાં 4 x2 x1 છેદમાં 4 ચાલો હવે 2 દુ 4 સૂત્ર કયું આવ્યું x2 x1 છેદમાં 2 આવ્યું x2 x1 છેદમાં 2 આવ્યું કોના બરાબર x બરાબર એટલે મિત્રો યાદ રાખજો મધ્યબિંદુ 2/2 હોય 3/3 હોય 4/4 હોય 1/1 હોય અહીંયા 3/3 મૂકો અહીંયા 3x2 3x1 3 ને 3 6 તો 3 કોણ અને 3 દુ 6 એટલે x1 x2 છેદમાં 2 જ આવે એટલે મધ્યબિંદુ કોઈ પણ આવે એટલે મધ્યબિંદુ હંમેશા કાં હોય વચ્ચે જ હોય એટલે આ m1 અને m2 નો ગુણોત્તર હંમેશા સરખો થાય એટલે m1 m2 આ બધા સરખા થાય એટલે m1 m2 મૂકવાની જરૂર નથી એટલે x2 x1 અને 1 ને 1 2 એટલે x2 x1 છેદમાં 2 અને y યામ y2 y1 છેદમાં 2 એટલે યાદ રાખજો મિત્રો ખાસ કે મધ્યબિંદુના યામ શોધવાનું સૂત્ર હંમેશા શું થાય x1 x2 છેદમાં 2 y1 y2 છેદમાં 2 ચાલો હવે દાખલો મિત્રો ગણશું આપણે આ જરાક ચોખ્ખું કરી દઉં છું મિત્રો જો મિત્રો હવે હું દાખલો ગણીશ a 2 4 b 4 8 ને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુના યામ શોધો મધ્ય બિંદુના યામ શોધો એટલે કે મધ્ય બિંદુમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો મધ્ય બિંદુના યામ એટલે કે શું અથવા વિભાજન કરતા બિંદુના યામ એટલે મિત્રો આપણે અહીંયા લખીએ આ કોણ a 2 4 આ બી કોણ 4 8 ચલો હવે એને જોડતો રેખાખંડ બંનેને જોડી દીધો વચ્ચે મધ્યબિંદુ કયો હવે આવે ચલો મધ્યબિંદુના યામ માનો કે x અને y તો મધ્યબિંદુના યામનો ગુણોત્તર કયો ગણાય એ આપેલો હોય કે ન આપેલો હોય
ન આપેલો તો બી આપણને ખબર કે વચ્ચેનું બિંદુ એટલે અહીંયાથી આ અંતર ને આ અંતર કેવું સરખું, એટલે આ m1 ને m2 હંમેશા કેવા થાય સરખા. એટલે અહીંયા લખવાનું કે મધ્ય બિંદુ માટે m1 જેમ m2 બરાબર 1:1 લખી દેવાનું. ને આ પણ કોણ આવે 1, આ 1:1 એટલે અહીં m1 1 m2 1 બરાબર છે. એટલે m1 m2 1:1 એટલે એ લખવાની જરૂર નથી. આ કોણ x1, આ y1, આ x2, આ y2 અને આ x અને y. રેડી? હવે લખવાનું કે મધ્ય બિંદુના યામ તેનો x અક્ષ બરાબર શું x1 x2 છેદમાં 2 y બરાબર y1 y2 છેદમાં 2. અહીંયા મિત્રો વિભાજન કરતું બિંદુ p કેવું છે મધ્ય બિંદુ છે. એટલે m1 અને m2 કેટલો 1:1 એટલે m1 અને m2 લખવાની જરૂર નથી. સીધું જ મધ્ય બિંદુના યામ હોય તો x1 x2 છેદમાં 2 y1 y2 છેદમાં 2. ચાલો હવે x1 કેટલા મિત્રો x1 કેટલા 2 x2 કેટલા 4 છેદમાં 2 x1 2 x2 4 છેદમાં 2 4 ને 2 6 છેદમાં 2 કેટલો આવ્યો 3 x બરાબર કેટલો આવ્યો 3. ચાલો y1 કેટલો 4 y2 કેટલો 8 છેદમાં 2 8 ને 4 12 ના અડધા કેટલા 6 એટલે y બરાબર 6. ટૂંકમાં આ બેનો સરવાળો કરો 4 + 2 કેટલા 6 6 ના અડધા કેટલા સીધા 3 મૂકી દેવાના. ચાલો y1 કેટલો 4 y2 કેટલો 8 8 + 4 12 12 ના અડધા કેટલા 4 જો y1 + y2 એ બેનો સરવાળો નો અડધા y1 + y2 8 ને 4 12 12 ના અડધા કેટલા 6 આવી ગયા. હજુ એકદમ શોર્ટકટ રીત આપું છું જોજો ફરી એકવાર કે મધ્ય બિંદુના x નું સૂત્ર x1 + x2 છેદમાં 2 y યામ એટલે આ બરાબર y1 + y2 છેદમાં 2. x1 કેટલો 2 x2 કેટલો 4 છેદમાં 2 4 ને 2 6 ના અડધા 2 3 y યામ એટલે આ y1 + y2 છેદમાં 2 y1 કેટલો 4 y2 કેટલો 8 છેદમાં 2 8 ને 4 12 ના અડધા 6 એટલે y કેટલો આવ્યો 6. ચલો બીજો મિત્રો બીજો એક ઉદાહરણ ધારો કે જોજો હે ચલો a ના યામ b ના યામ આ માનો કે 5 અને 3 ધારો કે આ 3 અને 7 ચાલો તો એનું મધ્ય બિંદુ માનો કે p છે બોલો તો આના યામ શોધવાનું સૂત્ર શું ડાયરેક્ટ જ મધ્ય બિંદુ p 1:2 2:3 એવું કઈ નહીં 1:1 બરાબર મધ્ય બિંદુ p વચ્ચે p સરખું ડાયરેક્ટ આ બંને કેવા સરખા ડાયરેક્ટ મૂકવાનું જોજો આ x1 x2 બેના સરવાળાનો અડધા x1 + x2 છેદમાં 2 5 + 3 છેદમાં 2 એટલે કેટલા 4 5 ને 3 8 ના અડધા 4 હવે y1 + y2 છેદમાં 2 એટલે 7 + 3 કેટલા 10 10 ના અડધા કેટલા 5 એટલે મધ્ય બિંદુ ડાયરેક્ટ જ કોઈ સૂત્ર નહીં મૂકવાનું. એક માત્ર દાખલો પૂછાય માનો કે a અને b મધ્ય બિંદુ બીજું ચાલો અહીંયા માનો કે કેટલો હોય 3 અને 7 હોય બરાબર છે 3 અને માનો કે 2 હોય ને અહીંયા માનો કે બીજું માનો કે કેટલા હોય 9 અને 4 ચાલો તો આના યામ કેટલા થાય ડાયરેક્ટ જ x1 + x2 છેદમાં 2 3 + 9 આ બેનો સરવાળો કરો 9 ને 3 12 12 ના અડધા કેટલા 6 ક્યારે મધ્ય બિંદુ હોય ત્યારે ચાલો y1 + y2 છેદમાં 2 y1 કેટલો 2 y2 કેટલો 4 આ બેનો સરવાળો કરો 4 + 2 કેટલા 6 6 ના અડધા કેટલા 3. તો મિત્રો આ રીતે મધ્ય બિંદુના યામ આપણે m1 m2 મૂકવાનું નથી. સીધું જ મધ્ય બિંદુના યામ શોધવા માટે સીધું જ આપણે x = x1 + x2 છેદમાં 2 y1 + y2 છેદમાં 2 આપણે શું
x બરાબર m1x2 છેદમાં પ્લસ m2 x1 છેદમાં m1 પ્લસ m2 આ સૂત્ર ક્યારે મૂકવાનું કે જ્યારે 1/2 હોય મધ્યબિંદુ ન હોય 1/2 2/3 ત્યારે આપણે મૂકવાનું પણ જ્યારે મધ્યબિંદુ હોય તો આ કાઢી નાખવાનું m1 આ m1 કાઢી નાખવાનું 1/1 1 ને કેટલા 2 આ સૂત્ર x2 x1 થયું એની જગ્યાએ x1 x2 બી ચાલે x1 x2 પણ ચાલે રેડી તો આ રીતે મિત્રો આજે આપણે આ મધ્યબિંદુના યામ શોધ્યા હવે આવતીકાલે આપણે ત્રિભાગ બિંદુના યામ શોધીશું થેન્ક યુ વેરી મચ